હવે જરા ચેતજો, કોરોના વાયરસનો નવો વેરિયન્ટ આવ્યો છે. જી હા, XBB 1.9.1 મળી આવ્યો છે અને આ વેરિયન્ટ ઝડપથી ફેલાવાની ક્ષમતા ધરાવે છે. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન દ્વારા જાહેર કર્યો છે ડરામણો એક રિપોર્ટ. આ વેરિયન્ટને કારણે ભારતમાં કોરોનાના કેસ વધ્યા છે. 68 દેશમાં નવા વેરિયન્ટના 9,644 કેસ મળી આવ્યા છે. કોરોનાના નવા વેરિયન્ટ પર રાખવામાં આવી રહી છે નજર. મહત્વનું છે કે કોરોના વાયરસને કારણે 6 માર્ચથી 2 એપ્રિલ 2023ની વચ્ચે લગભગ 1 મહિનામાં દુનિયાભરમાં 33 લાખ નવા કેસ નોંધાયા છે, જ્યારે 23,000 લોકોના મોત થયા છે. કોરોના વાયરસનો નવો વેરિયન્ટ XBB.1.9.1 નવા વેરિયન્ટના લક્ષણો શું તો આપને જણાવીએ. 48 કલાકથી વધુ સમય સુધી તાવ આવવો, ઉધરસ, ગળામાં ખારાશ, શરીરમાં દુખાવો થવો, નાકમાં પાણી નીકળવું, થાકનો અનુભવ થવો, સ્નાયુઓમાં દુખાવો થવો, પેટની સમસ્યા, માથામાં દુખાવો થવો અને છાતીમાં દુખાવો, આ તેના લક્ષણો છે નવા વેરિયન્ટના. કોરોનાનો નવો વેરિયન્ટ જે સામે આવ્યો છે તેની લક્ષણોની વાત કરીએ. તેના લક્ષણો જે છે, હાલમાં ઘણા લોકો તેની ફરિયાદ કરતા હોય છે. તાવ આવવો, જેને વાયરલ કહીએ છીએ આપણે, પરંતુ કોરોના હજુ ગયો નથી. ત્યારે કોરોનાની આ સ્થિતિને લઈને જ આજે આરોગ્ય મંત્રી એક બેઠક બોલાવી. કેન્દ્રીય આરોગ્ય મંત્રી મનસુખ માંડવિયા આ બેઠક કરશે, તમામ રાજ્યોના આરોગ્ય મંત્રીઓ સાથે ચર્ચા કરશે. COVID-19ની પરિસ્થિતિ અંગે આરોગ્ય મંત્રી તાગ મેળવશે. વિડીયો કોન્ફરન્સિંગ મારફતે મનસુખ માંડવિયા કરશે ચર્ચા. આરોગ્ય મંત્રાલયના અધિકારીઓ પણ ઉપસ્થિત રહેશે. તો જે રીતે કોરોના વકરી રહ્યો છે, કોરોનાની પરિસ્થિતિ સંદર્ભે નવો વેરિયન્ટ પણ સામે આવ્યો છે ને, તેને જ લઈને વાત કરીશું. મારા તમામ સહયોગી પણ જોડાયા છે, ડોક્ટર પણ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. સૌથી પહેલા દિલ્હી ખાતેથી અમારી સાથે પૂજા મકર જોડાયા છે. પૂજા, એ બતાઈએ, એક નયા વેરિયન્ટ કોરોના કા, કોરોના અભી હમારે બીચ મેં સે ગયા નહીં હૈ, ક્યા કહેંગે, કિસ તરહ કે કેસીસ સામને આ રહે હૈ? દેખિયે, અભી તક કે અગર મામલો કી બાત કરે તો મામલે લગાતાર બઢ રહે હૈ. કુછ દેશો મેં મામલે, लेकिन भारत उन देशों में शामिल है जहां मामले तेजी से बढ़ रहे हैं. ऐसे में WHO लगातार ये चेक कर रहा है कि क्या कोई नया वेरिएंट तो सर्कुलेशन में नहीं है. ये जो नया वेरिएंट मिला है XBB.1.9.1, ये भी ओमिक्रॉन का ही एक प्रकार है. और ये भी देखा गया है कि जिस वेरिएंट से अभी तक भारत त्रस्त रहा है XBB.1.16, उसी के जैसा ही ये भी वेरिएंट है. उसी की तरह इसकी तेजी से ट्रांसमिसिबिलिटी है, ये एक से दूसरे को तेजी से फैलता है. ये कई देशों में पाया गया है, तकरीबन 30 से ज्यादा देशों में ये वाला वेरिएंट भी रिपोर्ट किया गया है. और अब WHO की नजर इस वेरिएंट पर भी है कि ये आगे जाकर अपना रूप तो नहीं बदलता. हालांकि ये जो नया वेरिएंट है, ये साइंटिस्ट के लिए, वैज्ञानिकों के लिए, जीनोम सीक्वेंसिंग करने वाले लोगों के लिए ज्यादा इंपॉर्टेंट है. आम लोगों की अगर बात करें तो उन्हें ये समझना जरूरी है कि पिछले 48 घंटे में कोरोना के मामले तेजी से बढ़े हैं. 3 दिन पहले भारत में 11 मौतें हुई थी, कल 7 मौतें हुई और आज 13 मौतें. अब तक की सबसे ज्यादा मौतें इस साल की दर्ज की गई हैं. और नंबर भी इसी तरह से, परसों 4,000 थे, कल 5,000 थे और आज 6,000 से ज्यादा मामले दर्ज किए गए हैं. और भारत के कई राज्य ऐसे हैं जिसमें कर्नाटक है, गुजरात है, केरल है और दिल्ली है और महाराष्ट्र है और उसके अलावा अब हिमाचल प्रदेश भी है, जहां पर मामले बढ़ रहे हैं. तो ये दिख रहा है कि दक्षिण से लेकर मध्य भारत और उत्तर भारत, सब तरफ कोरोना तेजी से फैला हुआ है. ऐसे में लोगों को सावधानी बरतने की जरूरत है. आज हाई लेवल मीटिंग हो रही है, उसके बाद हो सकता है कुछ नए गाइडलाइंस सामने आए. 10 और 11 अप्रैल को देश में मॉक ड्रिल भी होने वाली है, जिसमें हॉस्पिटल्स को ये चेक करना है कि कितने वो तैयार हैं अगर कोरोना के मामले तेजी से बढ़ते हैं. तो इन तैयारियों की समीक्षा के लिए भी आज बैठक होने वाली है. और जिस तरह से कोरोना का ग्राफ लगातार तेजी से बढ़ रहा है, क्या कुछ बदलाव करने की जरूरत है, जिन राज्यों में मामले बढ़ रहे हैं क्या वहां स्ट्रैटेजी बदलने की जरूरत है, इस पर भी आज नजर रखी जाएगी. पूजा, आप हमसे जुड़े रहिए. जे रीते कोरोना नो नवो वेरियंट सामे आव्यो छे, अतुल पण आपणी साथे जोडाया छे, मारा सहयोगी. अतुल, जे सवाल हवे ए छे कि कोरोना तो आपणी वच्चेथी गयो नथी, पण कोरोनाथी डरवानी पण जरूर नथी, परंतु सावचेती चोक्कस राखवानी छे. आ नवो वेरियंट हालमां शुं परिस्थिति, गुजरातमां केटला केस? Thank you.
बिल्कुल ख्याति बात करिए तो गुजरात की अंदर गई काले जे प्रकारे राज्य सरकार दररोज सांजे जे डेटा शेयर करतु होय छे ते मुजब गई काले 300 करता वधु केसेस गुजरात की अंदर नोंधाया हता अने एक मौत पण जोवा मळ्युं छे। हवे सौथी महत्वनी वात ए छे के WHO ज्यारे पण पोते डेटा एनालिसिस करतु होय छे अथवा तो जे प्रकारना डेटा जाहेर करतु होय छे एमां वेरियंट ऑफ इंटरेस्ट अने वेरियंट ऑफ कंसर्न आ बे जे श्रेणी छे तेमां तेओ अत्यारे तमाम जे नवा वेरियंट जे वेरियंट्स छे तेने विभाजित करता होय छे अने जे प्रकारे वात अत्यारे XBB 1.9.1 ની થઈ રહી છે ત્યારે અત્યારે WHO ની નજર આ નવા જે વેરિયન્ટ છે તેની ઉપર છે અને આ પહેલા જ XBB 1.5 જે વેરિયન્ટ છે તેના ઉપર અનેક ચર્ચાઓ થઈ ચૂકી છે તે પણ ઝડપથી ફેલાઈ રહ્યો છે તે પ્રકારની વાતો સામે આવી છે અને તેનું જ અત્યારે પરિણામ સામે જોવા મળી રહ્યું છે કારણ કે વર્ષની અંદર સૌથી વધારે દેશભરની અંદર જો વાત કરવામાં આવે તો 6000 કરતાં વધુ કેસ ગઈકાલે નોંધાઈ ચૂક્યા છે સૌથી વધારે વર્ષના મોત 13 ગઈકાલે દેશની અંદર નોંધાઈ ચૂક્યા છે અને એ જ રીતે ગુજરાતની પણ સ્થિતિ જોવા મળી રહી છે સતત છેલ્લા લગભગ 2 અઠવાડિયાથી ગુજરાતની અંદર પણ જે કેસીસ છે તે વધી રહ્યા છે અત્યાર સુધી જો પાછલા 2 અઠવાડિયા પહેલાં જતા રહીએ તો લગભગ સિંગલ અને 2 ડિઝિટની અંદર ગુજરાતની અંદર કેસ કોરોનાના નોંધાઈ રહ્યા હતા પરંતુ હવે ગુજરાતમાં પણ 3 ડિઝિટની અંદર કોરોનાના કેસ નોંધાઈ રહ્યા છે 200-250 અને હવે 300ને પાર કોરોનાના કેસ 24 કલાકની અંદર ગુજરાતમાં પણ પાર થઈ ગયા છે જો લક્ષણોની વાત કરીએ તો સામાન્ય એ જ લક્ષણો છે નાના મોટા લક્ષણોની અંદર અલગ અલગ વેરિયન્ટ્સમાં ચેન્જીસ જોવા મળી રહ્યા છે પરંતુ 2 દિવસ કરતાં વધારે જો તાવ આવતો હોય તો સીધી રીતે તજજ્ઞની સલાહ લેવી જોઈએ અને ડૉક્ટર્સ જો પ્રેસ્ક્રાઇબ કરે તો કોરોનાનો ટેસ્ટ કરાવવો જોઈએ પરંતુ અત્યારે સારી વાત અમદાવાદ અને રાજ્યમાં એ જોવા મળી રહી છે કે હોસ્પિટલાઇઝેશન ખૂબ જ ઓછું જોવા મળી રહ્યું છે અગાઉ જ્યારે દેશભરની અંદર 5-6 હજાર કેસીસ એક જ દિવસમાં નોંધાયા હતા ગુજરાતમાં પણ જ્યારે 300 કરતાં વધારે કેસીસ નોંધાયા હતા ત્યારે એક અફરાતફરીનો માહોલ હતો લોકોની અંદર એક ડર હતો પરંતુ જે રીતે સમય હવે ધીરે ધીરે ગયો છે અને વર્ષો હવે ધીરે ધીરે કહી શકાય કે મહિનાઓ વીતી ચૂક્યા છે ત્યારે લોકોમાં કોરોનાને લઈને હવે સમજદારી પણ આવી છે ડર પણ ક્યાંક ને ક્યાંક ઘટ્યો છે પરંતુ આજે જે રીતે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા દ્વારા એક મિટિંગ પણ બોલાવવામાં આવી છે તેમાં ગુજરાત તરફથી પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ આ VC ની જે બેઠક છે તે બેઠકમાં જોડાશે અને ગુજરાતમાં પણ હોસ્પિટલોની સ્થિતિ બેડની સ્થિતિ ઓક્સિજનની સ્થિતિ અંગે ચર્ચા વિચારણા કરવામાં આવશે એટલે કહી શકાય કે કેન્દ્ર અને રાજ્ય સરકાર સતર્કતા દાખવી રહી છે જે પ્રકારે કેસો વધ્યા છે અને WHO પણ જે પ્રકારે ચિંતા વ્યક્ત કરી રહ્યું છે તેને લઈને સરકાર સતર્ક છે જી ચોક્કસ આપની પાસે પણ આવું છું બનેલા રહેજો અમારી સાથે ડોક્ટર વસંત પટેલ સિનિયર ફિઝિશિયન છે તેઓ પણ જોડાયા છે ડોક્ટર સવાલ કોરોનાને લઈને જે આવે છે ત્યારે હાલમાં લોકો અસમંજસની સ્થિતિમાં છે એક તરફ વાયરલ ફ્લૂ છે વાતાવરણમાં આવેલું આ પલટો તેના કારણે રોગચાળો વકર્યો હવે તેને કોરોના કહેવું કે કેમ લોકો જ્યારે તબીબ પાસે જાય છે વાયરલ ઇન્ફેક્શનની દવાઓ પણ કરાવે છે પરંતુ જે લક્ષણો છે નવા વેરિયન્ટના લક્ષણો અને વાયરલ ફ્લૂના લક્ષણો સિમિલર જોવા મળી રહ્યા છે કેવી રીતે ઓળખવું કે આ કોરોના ચોક્કસથી ખ્યાતિ અત્યારે જે રીતે દર્દીઓ આવી રહ્યા છે શરદી ખાંસી ગળામાં દુખાવો ખાસ કરીને જે પણ દર્દીઓને ગળામાં વધારે પડતો દુખાવો થતો હોય છે હાઈગ્રેડ ફીવર એટલે તાવ 102-103 ની ઉપર રહેતો હોય અને અશક્તિ લાગતી હોય મસલ સ્ક્રેમ એટલે પગના અને સાંધામાં દુખાવો થતા હોય લેગ ક્રેમ્પ્સ થતા હોય આ બધા મોટા ભાગના સિમ્પટમ્સ અશક્તિ રહેવી આ બધું જ કોરોના અને ફ્લૂ એ બંનેમાં આ પ્રકારના સિમ્પટમ્સ સાથે જોવા મળતા હોય છે નાકમાંથી પાણી વહેવું શરદી થવી નાકમાં બળતરા થવી આ બધા સિમ્પટમ્સ વાળા પેશન્ટ ને જો કોવિડ કરાવતા હોઈએ છે ગળામાં દુખાવો નાકની બળતરા અને અશક્તિ અને પગમાં દુખાવો આવા સિમ્પટમ્સ સાથે આવતા દર્દીઓને જો કોવિડ ટેસ્ટ કરાવતા હોય છે પોઝિટિવ આવવાની શક્યતાઓ વધી જતી હોય છે પરંતુ અત્યારે હાલ જે કોરોનાના જે નવા વેરિયન્ટ આવ્યા છે એની જે ઇન્ફેક્ટિવિટી રેટ છે એ ચોક્કસથી વધારે છે અત્યારે મોટા ભાગની ઓપીડીમાં ફિઝિશિયનની ઓપીડીમાં મોટા ભાગના કેસ આ રીતે વાયરલ ફ્લૂના જ છેલ્લા 1-2 મહિનાથી આવી રહ્યા છે ત્યારે અમે અમારી પાસે સામાન્ય જે એન્ટીવાયરલ ડ્રગ હોય છે એ અમુક કેસ સિલેક્ટ કરીને આપતા હોય છે ઇમિજિયેટલી એનો રિસ્પોન્સ પણ મળતો હોય છે એટલે ચોક્કસથી પ્રજાએ જો ડરવાની વાત કરીએ તો ડરવાની જરૂર નથી પણ સાવચેતી ખૂબ જરૂર છે આપણે સરકાર દ્વારા ખૂબ જ ત્વરિત એક્શન લેવામાં આવી રહ્યા છે માનનીય આરોગ્ય મંત્રી મનસુખભાઈ માંડવિયા સતત ક્લોઝ મોનિટરિંગ કરી રહ્યા છે આજે હાઈ લેવલ મિટિંગ પણ છે એટલે ચોક્કસથી ભારત સરકાર કોરોના ભારતમાં ફરી ફેલાય નહીં અને ભારતને કોઈ પણ પ્રકારનું હેલ્થ રિલેટેડ નુકસાન અથવા તો આર્થિક નુકસાન ના સહન કરવું પડે એ પ્રમાણેની દરેક એક્શન ભારત સરકાર લઈ રહી છે એ સરાહનીય છે